મિત્રો, આજે આપણે 5 વર્ષની ઉંમરથી નીચે હોય એવા બાળકોમાં થતી વારંવાર ખાંસી વિશે ચર્ચા કરીશું. અમારા અનુભવમાં અને વૈજ્ઞાનિક માહિતી પ્રમાણે બાળકોમાં વારંવાર ખાંસી થવી એ બહુ સામાન્ય મા બાપની કમ્પ્લેન છે કે અમારા બાળકને વારંવાર ખાંસી થાય છે. તો 5 વર્ષની નીચેના બાળકોમાં ખાંસી એ એક બહુ વિશેષ સબ્જેક્ટ છે, વિષય છે, જેના વિશે વૈજ્ઞાનિક માહિતીના અભાવને કારણે બાળકોને બિનજરૂરી અને બિનઅસરકારક દવાઓ આપવામાં આવતી હોય છે. તો આજે આપણે ચર્ચા કરીશું 5 વર્ષની નીચેના બાળકોમાં થતી વારંવારની ખાંસી. બાળકોમાં ખાંસી કેમ થાય છે? તો શ્વસન તંત્રની અંદર જે એક ત્વચા હોય છે એના પર ખાંસીના અમે જેને રિસેપ્ટર કહીએ છીએ હોય છે, અને એનું જ્યારે એક સ્ટિમ્યુલેશન થાય છે ત્યારે ખાંસી થતી હોય છે. તો જે બાળકોને વારંવાર ખાંસી થતી હોય છે એ બાળકોમાં અમે એમ કહીએ છીએ કે એમનું શ્વસન તંત્ર રિએક્ટિવ છે, એટલે વધુ પડતું ઉત્તેજિત થાય છે. તો જે બાળકોનું શ્વસન તંત્ર પ્રકૃતિથી જ અમુક વસ્તુઓથી વધારે ઉત્તેજિત થાય છે એને અમે રિએક્ટિવ એરવેઝ ડિસીઝ કહીએ છીએ. રિએક્ટિવ એટલે જે ઉત્તેજિત થવું, એરવેઝ એટલે શ્વસન તંત્ર, ડિસીઝ એટલે રોગ. તો શ્વસન તંત્રના માર્ગનો એવો રોગ કે જેમાં બાળકોને અમુક વસ્તુઓથી વિશેષ ઉત્તેજિતા થાય છે અને એને કારણે ખાંસી થાય છે. તો કઈ વસ્તુઓથી આ થાય છે? તો સામાન્ય રીતે જોઈએ તો ઘરમાં ને ઘરની બહાર ધૂળ, ધુમાડો, પવન, શરદીના વાયરસ જંતુઓ, સિઝનનું ચેન્જ થવું વગેરે વસ્તુઓથી આ ઉત્તેજિતા થતી હોય છે. તો આમાં શું થાય છે? જ્યારે બાળક આવી વસ્તુઓના સંપર્કમાં આવે છે ત્યારે એમના શ્વસન તંત્રમાં બે વસ્તુ મહત્વની થાય છે. નીચેનું શ્વસન તંત્ર, જે શ્વાસનળી અને એના ફાંટાઓ છે અને ભૂંગળીઓથી જે આપણા ફેફસા બનેલા છે, એ ભૂંગળીઓની અંદર બે પ્રક્રિયા થાય છે. એક અંદર ચીકણો ને જાડો કપ જમા થઈ જાય છે, થિક એન્ડ ટીનેશિયસ મ્યુકસ. એ ચીકણો ને જાડો કપ જલ્દી નીકળતો નથી, અંદર પૂંચે છે, એટલે બાળકને ખાંસી થાય છે. આ ખાંસી ઘણીવાર સતત લાંબી ચાલે એવી ખાંસી થાય છે, ખોખો ખોખો સતત બાળક કરે છે. આ ખાંસી રાત્રે અથવા તો મળસ્કે વહેલી સવારે વધારે જોવા મળતી હોય છે. આ ખાંસીમાં કફનું પ્રમાણ, જેને આપણે ચીકણો મ્યુકસ કહીએ છીએ, એનું પ્રમાણ એટલું બધું નથી હોતું, એટલે બાળકોમાં ગળફા આવતા દેખાતા નથી અથવા બાળક કાઢી નથી શકતું, પરંતુ ઓછી માત્રામાં હોય છે. પણ આ ચીકણો કફ ખૂબ જ ઇરિટેટ કરે છે, એટલે બાળકને ખૂબ ખાંસી થાય છે. અમુક જ બાળકોને આ ખાંસી સાથે શ્વાસમાં તકલીફ પણ જોવા મળે છે. શ્વાસમાં, જેને આપણે ગુજરાતીમાં હાંફ કહીએ છીએ, શ્વાસ વધારે ચાલવો કે પેટને છાતી ઉછળતા દેખાવા, ખેંચાતું દેખાવું, આ બધું ઓછા બાળકોમાં થતું હોય છે. મોટે ભાગેના બાળકોમાં ખાંસી એ મહત્વનું ચિહ્ન હોય છે. તો જે બાળકોને આવી વારંવારની ખાંસી થતી હોય છે અથવા જો શ્વાસની તકલીફ થતી હોય, જેને અમે વિઝિંગ કહીએ છીએ, એ બાળકોને આ વિશેષ પ્રકૃતિ વિશે આપણે વધુ માહિતી અને એના માટે શું ઉપચાર કરી શકાય એ જાણવું જરૂરી છે. તો મેં સમજાવ્યું પ્રમાણે એક પ્રકૃતિ છે. આ પ્રકૃતિ બાળકો જેમ જેમ મોટા થાય છે એમ ઓછી થાય છે. 5 વર્ષ પછી ઘણા બાળકોને આ પ્રકૃતિ આપોઆપ જતી રહેતી હોય છે. અમુક પ્રકારના બાળકો છે જેમને આ પ્રકૃતિ લાંબા ગાળા સુધી રહેતી હોય છે, જેમ કે જેમના કુટુંબમાં વારસાગત એલર્જીની પ્રકૃતિ હોય છે, જેને અમે એટોપી કહીએ છીએ, ATOPY. એટોપી એટલે વારસાગત મળતી એલર્જીની પ્રકૃતિ. જેથી કરીને આવા બાળકના કુટુંબમાં અમે ખાસ હિસ્ટ્રી પૂછીએ છીએ કે પપ્પા મમ્મી, દાદા દાદી, નાના નાની, જેને આપણે બ્લડ રિલેશન કહીએ, લોહીની સગાઈ કહીએ, એવી વ્યક્તિઓમાં 3 કન્ડિશન વિશે અમે પૂછીએ છીએ. એક તો એલર્જીક રાઇનાઇટિસ, એટલે કોઈને છીંકોવાળી શરદી છે. કોઈ વ્યક્તિ એવી છે ઘરમાં જેને સવારના પરમાં 8-10 છીંકો આવી જાય છે, કે જેને સિઝન ચેન્જ થાય એટલે છીંકો આવી જાય છે, તો એને એલર્જીક રાઇનાઇટિસ કહેવાય, જેમાં નાક, ગળું, છીંકો આવી એ વિશેષ મહત્વનો ચિહ્ન હોય છે. બીજું અમે અસ્થમા એટલે દમ વિશે પૂછીએ છીએ કે અન્ય કોઈ વ્યક્તિને ઘરમાં દમ છે. અને ત્રીજું એક્ઝિમા એટલે ખરજવા વિશે પૂછીએ છીએ કે બાળકને પોતાને ભૂતકાળમાં ખરજવું થયું હોય અથવા કુટુંબમાં કોઈને ચામડીનો રોગ, ખરજવા, જેમાં ખૂબ ખંજવાળ આવે, સૂકું રહે, એવી જે બીમારી છે જેને ખરજવા તરીકે જાણવામાં આવે છે. તો આ 3માંથી કોઈ પણ રોગ બાળકના કુટુંબીજનોમાં હોય તો બાળકને આ વસ્તુ વારસાગત આવવાની શક્યતા છે. આનું મહત્વ એ છે કે જે બાળકોના કુટુંબમાં આવું હોય એમને આ ખાંસીની પ્રકૃતિ, જેને આપણે રિએક્ટિવ એરવેઝ કહીએ છીએ,
એ 5 વર્ષ પછી પણ ચાલુ રહેવાની સંભાવના છે. બાકીના બાળકો જે 60 થી 70% છે, એમને 5 વર્ષની ઉંમર પછી ધીમે ધીમે આ પ્રકૃતિ જતી રહેતી હોય છે. તો ત્યાં સુધી આપણે શું કરી શકીએ? એમાં 3 સિદ્ધાંત પર કામ કરવું પડે. પહેલો સિદ્ધાંત છે કે બાળકને આ વસ્તુઓથી દૂર રાખીએ. તો રોજિંદા જીવનમાં ધૂળ ધુમાડા પવનને બાળકથી કેવી રીતે દૂર રાખી શકાય? તો એમાં ઘરમાં અને ઘરની બહાર આ 2 રીતે આપણે આ વસ્તુને જોઈ શકીએ. તો ઘરની અંદર શું કાળજી રાખી શકાય? બાળકની હાજરીમાં કચરો નહીં વાળવાનો, ઝાપટ ઝૂપટ નહીં કરવાની. તમે વેક્યુમ ક્લિનિંગ કરો, વેટ મોપિંગ કે પોતું કરો, એ વધારે પ્રિફરેબલ છે. બાળકની હાજરીમાં ધુમાડો ના થાય. દાખલા તરીકે રસોડામાં વઘાર થતો હોય તો બાળકને ત્યાંથી દૂર રાખો. ઘરમાં પરફ્યુમનો ઉપયોગ ના કરો. ઘરમાં કોઈ સ્મોકિંગ ના કરે, ધૂમ્રપાન ના કરે, એની કાળજી રાખો. ઘરમાં કાર્પેટ હોય તો કાઢી નાખો. ઘરના ઓશિકા છે, ગાદલા છે વગેરેને પાતળા પ્લાસ્ટિકના કવરમાં રાખો તો ધૂળના રજકણોથી બાળકને જે એલર્જી થાય છે થવાની શક્યતા ઓછી હોય છે. ધૂળમાં એક જીવાત હોય છે જેને અમે હાઉસ ડસ્ટ માઇટ કહીએ છીએ, એની એલર્જીથી બાળકોને આ ખાંસી ખૂબ થતી હોય છે. તો એને ડસ્ટને દૂર રાખવા માટે આ બધા કાળજીના પગલાં જરૂરી છે. એસી ઘરમાં હોય તો ચાલુ રાખો, પણ એના ફિલ્ટરને વારંવાર નિયમિત પ્રમાણે સાફ કરો. ઘરની બહાર શું કાળજી રાખી શકાય? ઘરની બહાર કાળજીમાં બાળકને લઈને બને એટલી મુસાફરી ઓછી કરો. મુસાફરી કરો તો સામો પવન ના લાગે એની કાળજી રાખો. જ્યાં બહુ લોકો ભેગા થતા હોય, મેળાવડા ટોળા હોય, જ્યાં ટ્રાફિકનું પ્રદૂષણ વધારે હોય, જ્યાં સમારકામ ચાલતું હોય, કન્સ્ટ્રક્શન એક્ટિવિટી ચાલતી હોય, પેઇન્ટિંગ, રંગરોગાન ચાલતું હોય, એવી જગ્યાએ બાળકને લઈ જવાનું હોય, શક્ય હોય ત્યાં સુધી અવોઇડ કરો, ટાળો. તો આપણે આ કાળજી જોઈ ધૂળ ધુમાડા પવનથી બાળકને કેવી રીતે દૂર રાખવું. બીજું મહત્વની વસ્તુ છે કે દવાઓનો વ્યવસ્થિત ઉપયોગ. આપણે ત્યાં બાળકોમાં ખાંસી શરદી માટે બજારમાં ઘણી બધી દવાઓ સામાન્ય, જેને કફ કોલ્ડ મેડિસિન કહે છે, એ મળે છે. પરંતુ એ સામાન્ય દવાઓ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઉપયોગી તો નથી જ, પણ નુકસાન કરતા પણ છે. જે સામાન્ય કફ કોલ્ડ સિરપ મળે છે એ 5 વર્ષની નીચેના બાળકોમાં એ મિક્સ દવાઓ જે બધી મિક્સર તરીકે મળે છે એ ન આપવી જોઈએ, કારણ કે એનાથી બાળકોમાં 2-3 વસ્તુ ખાસ સાઈડ ઇફેક્ટ તરીકે અમે જોઈએ છે. બાળકને ઘેન રહેવું, ચીડિયાપણું રહેવું, સ્ફૂર્તિમાં ના રહેવું, ડલનેસ આવવી, ચીડિયાપણું સાથે બાળકનું ખૂબ રડવું, આ બધી સાઈડ ઇફેક્ટ અમે જોઈએ છે અને કોઈ ખાસ ફાયદો દેખાતો નથી હોતો. તો શું દવા કરવી જોઈએ? તો બાળકને જ્યારે ખાંસી હોય અને જેને વારંવાર ખાંસી થતી હોય, રાત્રે વધારે ખાંસી થતી હોય, તો આ બાળકોને મેં કહ્યું એમ પ્રકૃતિથી ચીકણો કફ જામે છે અને શ્વસન તંત્ર માર્ગનું સંકોચન થાય છે. તો આ સંજોગોમાં શ્વસન તંત્ર માર્ગ પહોળા થાય અને કફ છૂટો પડે એવી દવા, જેને અમે બ્રોન્કો ડાયલેટર કહીએ છીએ, એ આપવી જોઈએ. જો આ ખાંસી કોક જ વાર થતી હોય તો મોડેથી આ દવા આપવામાં વાંધો નથી, પરંતુ જેને વારંવાર થાય છે એને અમે અંડર 5 વિઝર કહીએ છીએ અને એના માટે અમે આ દવાઓ એરોસોલ દ્વારા આપીએ છીએ. એરોસોલ એટલે હવાને દવાનું મિશ્રણ થાય અને સીધી ફેફસામાં જાય. એનાથી ઘણા બધા ફાયદા થાય છે. દવા ખૂબ ઓછી માત્રામાં જાય છે. મોડેથી આપેલી દવા મિલીગ્રામમાં જાય છે, જ્યારે આ માઇક્રોગ્રામમાં જાય છે. ધારો કે તમે એક સિરપ આપો કે જેમાં 5 ml 2 મિલીગ્રામ દવા છે અને એ 3 વાર આપો તો 6 મિલીગ્રામ એટલે 6000 માઇક્રોગ્રામ દવા જાય છે. જ્યારે જો હું એરોસોલની વાત કરું છું, જે ઇન્હેલર અથવા પંપ દ્વારા આપવામાં આવે છે, એમાં એક ડોઝમાં ખાલી 100 માઇક્રોગ્રામ દવા જાય છે અને એવું તમે 10 વાર આપો તો પણ ખાલી 1000 માઇક્રોગ્રામ દવા જાય છે. તો ઘણા ઓછા ડોઝમાં દવા જાય છે. બીજું કે આ ટાર્ગેટ ડિલિવરી છે, જ્યાં જરૂર છે ત્યાં જ આ દવા જાય છે. આપણને ફેફસામાં દવાની જરૂર છે તો એરોસોલ અથવા ઇન્હેલર દ્વારા દવા સીધી ફેફસામાં જાય છે, જ્યારે મોડે આપેલી દવા પહેલા આંતરડામાં જાય છે, પછી લોહીમાં જાય છે, લોહી ફરતું ફરતું ફેફસામાં જાય છે, ત્યારે એની અસર થાય છે. પણ લોહી તો બધે ફરે છે, એટલે આ દવા શરીરના બીજા અવયવોમાં પણ જાય છે, તો એની આડઅસરો દેખાય છે. તો ઓછી માત્રામાં દવા જવી, બહુ જ ઓછા સમયમાં દવા જવી, એ બહુ મહત્વનો બીજો એક એડવાન્ટેજ છે કે સેકન્ડના 10મા ભાગમાં આ દવા સીધી ફેફસામાં જતી રહે છે. મોડેથી આપેલી દવા આંતરડામાં જાય, પછી લોહીમાં જાય, ત્યારે પછી ફેફસામાં જાય તો વાર લાગે છે, ત્યારે આની અસર એકદમ જલ્દી થાય છે. તો એરોસોલ દવા જ્યારે ડૉક્ટર લખી આપે, જેને અમે ઇન્હેલર થેરાપી કહીએ છીએ, ત્યારે આપણે ત્યાં એના વિશે ખૂબ ગેરસમજ હોવાને કારણે એનો ઉપયોગ પ્રિસ્ક્રાઇબ કર્યા છતાં પણ થતો નથી હોતો. તો આ ગેરસમજો છે કે આ દવાની ટેવ પડી જશે, આ ઇન્હેલરની ટેવ પડી જશે. એકચ્યુઅલી ટેવ ક્યારે પડે કોઈ દવાની? જ્યારે એ મગજ પર અસર કરતી હોય. દાખલા તરીકે ચા કોફી તમે બાળકને પીવડાવો
તો એમાં જે તત્વ છે કેફીન, એની મગજ પર અસર થાય, તો એની ટેવ પડી જાય, એના વગર બાળકને ચાલે ના. તો આ તો ફેફસા પર કરતી દવા છે, અસર કરતી દવા છે. આની કોઈ મગજ પર દવાની અસર છે જ નહીં, એટલે આમાં ટેવ પડવાનો કોઈ પ્રશ્ન જ નથી. હું ધારો કે રોજ ચશ્મા પહેરું છું, તો એની મને ટેવ નથી પડી ગઈ, મારી જરૂરિયાત છે એટલે હું પહેરું છું. જે બાળકોને આ પ્રકૃતિ હોય છે એમને આની જરૂર વધારે પડતી હોય છે, એટલે વધારે વખત એનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો આમાં ટેવ પડવાનો કોઈ પ્રશ્ન નથી. બીજું, અમુક મા બાપને એવી એક ગેરસમજ છે કે આ તો છેલ્લી કક્ષાએ અપાય, જ્યારે અમારું સાયન્સ એમ કે છે કે આ તો સૌથી પહેલા આપવાની હોય, કારણ કે આના બધા એડવાન્ટેજીસ ઘણા છે, ઘણા બધા ફાયદા છે. ઓછી માત્રામાં દવા જાય છે, જ્યાં જરૂર છે ત્યાં જાય છે, ટૂંક સમયમાં જાય છે, એની આડઅસર નથી થતી, લાંબા ગાળે એની અસરકારકતા જળવાઈ રહે છે. તો આવી દવા આપણને મળતી હોય કે જેની આડઅસર નથી, ઓછા ડોઝમાં શરીરમાં જાય છે, તો એને છેલ્લે શું કરવા આપી? એને સૌથી પહેલા એનો જ ઉપયોગ કરવો જોઈએ. કયા પ્રકારનો પંપ ઉપયોગ કરવો એ તમારા ડૉક્ટર તમને સમજાવશે. એમાં ટૂંકા ગાળાની દવા હોય છે, લાંબા ગાળાની દવા હોય છે. ટૂંકા ગાળાનો પંપ જ્યારે ખાંસી હોય ત્યારે આપવાનો હોય છે. લાંબા ગાળાનો પંપનો કોર્સ 3 થી 6 મહિનાનો હોય છે, જે આપવાથી બાળકના હુમલા ઓછા થઈ જાય છે. તો ધૂળ ધુમાડાની કાળજી રાખવી એ પહેલો સિદ્ધાંત. બીજો સિદ્ધાંત છે દવાઓનો યોગ્ય ઉપયોગ. બિનજરૂરી મોડેથી અપાતી દવાઓ આપવી નહીં, અને ડૉક્ટર જ્યારે તમને આ ઇન્હેલર્સ લખી આપે, જેને પંપ કહેવામાં આવે છે, ત્યારે એનો વ્યવસ્થિત ઉપયોગ કરો. ત્રીજો સિદ્ધાંત લેબોરેટરીનો છે. એ પણ તમારા ડૉક્ટર નક્કી કરશે કે આમાં કયા કયા ઇન્વેસ્ટિગેશનની જરૂરી છે. બિનજરૂરી વારંવાર એક્સરે નહીં કરાવવા, બિનજરૂરી ટીબીની દવાઓ કે ટીબીની તપાસ નહીં કરાવવાની. જેટલી બિનજરૂરી તપાસ તમે કરાવો એટલું એમાં કંઈક ને કંઈ નાનું મોટું કંઈ પોઝિટિવ આવે તો ગૂંચવાડો વધારે ઊભો થતો હોય છે. બાળકોમાં જે વારંવાર ખાંસી થાય અથવા વિઝિંગ થાય અને બાળક 5 કે 6 વર્ષની ઉપરનું હોય, તો અસ્થમાના નિદાન માટે બાળકોમાં હવે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કરી શકાય છે, જેનાથી આપણને વિશેષ માહિતી મળે છે. પરંતુ 5 વર્ષની નીચેના બાળકોમાં બાળકને અસ્થમા લેબલ કરવા માટે સૌથી પહેલા તમારા ડૉક્ટર આ વસ્તુ વિશે શંકા કરશે, પછી એના વિશે આ માહિતી આપી અને તમને અમુક પંપ ચાલુ કરાવશે. અટકાવ માટેનો પંપ ચાલુ કર્યા પછી બાળકને સારું રહે અને એ બંધ કર્યા પછી ફરીથી હુમલો થાય અને ફરી લાંબા ગાળાનો પંપ ચાલુ કરવાથી બાળકને ફાયદો થાય, તો આવા બાળકોને અમે અસ્થમા પણ લેબલ કરીએ છીએ. અસ્થમાના લેબલથી બિલકુલ ગભરાવાની જરૂર નથી. બાળકોમાં પણ 10 થી 20% બાળકોમાં અસ્થમા આજકાલના પ્રદૂષણ અને વાતાવરણને કારણે થવું એ બહુ સામાન્ય છે. મોટા મોટા શહેરો જ્યાં વધારે પ્રદૂષણ છે ત્યાં રોગ વધારે જોવા મળે છે. વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, પશ્ચિમી દેશોમાં, યુરોપમાં આ રોગની ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. તો અસ્થમાના નામથી બીવાની જરૂર નથી. એ રોગ વિશે સમજીએ અને યોગ્ય કાળજી રાખીએ અને યોગ્ય દવા કરીએ, એ વધારે મહત્વનું છે. થેન્ક યુ.